હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાનકી યુટ્યુબ ચેનલમાં આપ તમામ બાળમિત્રોનું સ્વાગત છે. અપકી બાર નવોદય પાસ. મિત્રો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા ને મિત્રો, ખાસ કરીને મારે, મારો ગોલ છે કે મારે નવોદયમાં મેરિટમાં આવું. એ અંતર્ગત મિત્રો, અપેક્ષા જ્ઞાનકી અમારી યુટ્યુબ ચેનલને 3 વર્ષ પૂર્ણ થયા, જે નિમિત્તે અમે ટાર્ગેટ JNV અંતર્ગત મિત્રો આપણે મોડલ પેપર તમારા માટે ખાસ એવા છેલ્લી ઘડીએ એક સ્પેશિયલ મોડલ પેપર માસ્ટર આપના માટે તૈયાર કર્યું છે. આજે એ મોડલ પેપર છે મિત્રો, એનો ભાગ એક, આકૃતિ વિભાગ એક છે મિત્રો, એનો ભાગ એકમાં આપણે સમજવા પ્રયાસ કરીએ છીએ. તો ખાસ મિત્રો, વિડીયો શેર કરી દેજો તમામ મિત્રો, આજુબાજુમાં મિત્રો તમારા મિત્રો છે બધાને શેર કરી દો કે ટાર્ગેટ JNVનું મોડલ પેપર એક. મને આશા છે કે મિત્રો તમે આ 20 મોડલ પેપર લીધા છે અને બધા પૂર્ણ કર્યા છે, છતાં કંઈક કચાશ હોય, ઓકે મિત્રો, તે કચાશને દૂર કરવી છે. ન લીધા હોય તો મિત્રો આ આપણું ખાસ કરીને 20 મોડલ પેપર માટે જો મેળવવા હોય તો 160 રૂપિયા MRP પ્લસ 20 રૂપિયા, 180માં અમે તમને ઘરે પહોંચાડી દઈશું. મિત્રો, વધારે સમય નથી લેવો, ફટાફટ આપણે ટોપિક ઉપર જઈએ. મિત્રો, ટાર્ગેટ JNVનો પહેલો વિભાગ મિત્રો આકૃતિ છે, જેની અંદર મિત્રો માનસિક યોગ્યતા કસોટીના તમને ટોટલ 40 પ્રશ્ન 50 ગુણ માટે એક્ઝામમાં હશે. તો પહેલો મિત્રો ભાગ છે અલગ આકૃતિ શોધો. મિત્રો, આમાંથી અલગ કઈ પડે છે? અહીંયા એ છે, અહીંયા એન છે, અહીંયા એમ છે, એન્ડ ડબલ્યુ. તો મિત્રો, અહીંયા જો તમે લોજિક એ વખતે મૂળાક્ષર જે છે અંગ્રેજી મૂળાક્ષર, એની તમે સંખ્યાનો જે સ્થાન છે, સંખ્યા આ એક નંબર પર છે, આ એન કેટલા, ABCDમાં એન કેટલા નંબર પર, જો આ લોજિક પણ લગાવી શકું. કોઈ જગ્યાએ મિત્રો આ એ છે તો એ નીચેની બાજુ નીકળો છે, ઓકે, અહીંયા એમ પણ નીચેની બાજુ, આ ડબલ્યુ ઉપરની બાજુ જાય છે, એ પણ તમે લોજિક લગાવી શકો. પણ ખાસ અમે એક્ઝામમાં તમારી ખાસ કસોટી કરવા અહીંયા લોજિક છે મિત્રો મિરર. આ પહેલા પ્રશ્નમાં આપણે મિરર વાળી વાત આપણે લીધેલી છે. એ છે તો મિત્રો મિરર એ નીકળે, એન છે મિત્રો, એનનો જો મિરર કરવામાં આવે તો આ રીતે મળે, એમ તો આમ જ નીકળશે, અને ડબલ્યુ તો આ રીતે એનો મિરર જોવા મળે, સરખું જ પ્રતિબિંબ મળે છે દર્પણમાં. તો અલગ કયું પડ્યું? બી મિત્રો, એન અલગ પડે છે. ત્યાર પછીની જો વાત કરીએ તો અહીંયા 6, 7, 8 અને 9, તો આ સિમ્પલ લાગે છે, પણ મિત્રો આ એક સંખ્યા 7 અવિભાજ્ય છે, તો 7 આપણો બી જવાબ બને. અહીંયા મિત્રો 6 છે એમાં આ રીતે, ઓકે, વક્ર અહીંયા 8માં પણ વક્ર, 9માં, તો આ પણ જો લોજિક લાગી શકે એટલે આપણો જવાબ આમાં બને છે અલગ પડતું બી. ત્યાર પછી મિત્રો આ આકૃતિ 3 નંબરની વાત કરીએ તો અંદર જે સંખ્યા છે આ બધાનો સરવાળો 2 વત્તા 2 4 વત્તા 2 6, તો અંદર 6 જોવા મળે છે. 3 વત્તા 3 6 6 વત્તા 3, તો અંદર 9 જોવા મળે છે. અહીંયા 4 4 8 4 3 12 હોવા જોઈએ, પણ મિત્રો અહીંયા છે 13. અહીંયા 5 10 અને 15, અંદર છે 15. તો મિત્રો અંકોનો સરવાળો બધે સરખો છે, પણ અહીંયા એક જગ્યા અલગ છે, એટલે આપણો જવાબ બનશે ત્રીજામાં સી. ત્યાર પછી ચોથી આકૃતિ મિત્રો, ચોથી આકૃતિની અંદર જો તમે આ રીતે આ ટપ આ લીટીને ઊભી કરીએ, ઓકે, તો આ બાજુનું ટપકું આ બાજુ જશે અને આ બાજુ ઘાટું ટપકું એ આ બાજુ આવશે, આ ઊભી કરીએ આને, તો એવી આકૃતિ અહીંયા છે. ને મિત્રો આ આકૃતિને પણ આ રીતે ઊભી કરશું તો એ જ આકૃતિનો જોવા મળે છે, પણ અહીંયા ડી છે એ તમને અલગ જોવા મળે છે. તો આપણો જવાબ બનશે મિત્રો અલગ આકૃતિના, ઓકે, તો આપણો જવાબ મળશે ડી, ઓકે. ત્યાર પછીની જો વાત કરીએ તો બીજો પ્રશ્ન મિત્રો, બીજા પ્રશ્ન પણ ખૂબ સરસ, જેની અંદર રોકડા, આમાં મિત્રો આ બે હુબ તમારે, આ બે હુબ જે આકૃતિ આપી એવી આકૃતિ એ બી સી અને ડીમાંથી તમારે ચયન કરવાની અથવા ગોતવાની. સેમ આકૃતિ, સમરૂપતા, સમરૂપ, સરળ હોય છે, રોકડા માર્ગ છે મિત્રો. જો 5 નંબરની વાત કરવામાં, 5 નંબર જે આકૃતિ છે એ તમારે જોવી હોય તો એક્ઝેક્ટ તમને ક્યાં જોવા મળશે મિત્રો? સીમાં જોવા મળશે, સીમાં, ઓકે. હું અત્યારે ડીપમાં નહીં સમજાવું, આ 6 નંબરની વાત કરવામાં આવે તો એક્ઝેક્ટ આકૃતિ તમને ક્યાં જોવા મળશે? બી સાથે મેચ થાય છે. અને 7 નંબરમાં, હા મિત્રો, અહીંયા બી અને સી જોવા મળે, પણ જો અહીંયા વચ્ચે નજર કરો મિત્રો, અહીંયા અહીંયા અને અહીંયા આ રીતે જો ચોકડી પડવી જોઈએ, ચોકડી પડતી નથી, માટે સી નહીં આવે, આપણો જવાબ બનશે બી. અને 8 નંબરની જો વાત કરીએ તો આપણો જવાબ બનશે ડી, ઓકે. ત્યાર પછી જો વાત કરીએ તો અહીંયા આપણે ખાસ તમને થોડું ગાઈડ કરશું, આવી આકૃતિ જ્યારે તમારે જે
તમને એક ચોરસ આકૃતિનો નાનો ભાગ બંધ બેસાડવાનો હોય છે મિત્રો. ઓકે, તો અહીંયા તમે જ્યારે પરીક્ષા, હું બોલું છું મિત્રો, પરીક્ષા વખતે પેન્સિલ વડે, મિત્રો જો તમે શક્ય હોય તો પેન્સિલ વડે આકૃતિ પૂર્ણ કરવાની એક પ્રયાસ કરવાનો. દાખલા તરીકે આ જે તૂટક રહે અહીંયા ચોરસ આપણે દોરી શકીએ, પછી અહીંયાથી આ રીતે તૂટક દોરો, પછી અહીંયાથી આમ દોરો, પછી અહીંયા આમ ને આમ, તો એનો મતલબ એવી આકૃતિ ડ્રો થાય છે મિત્રો કે આ રીતે ચોરસ નીકળે છે અહીંયા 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 ને અહીંયા. તો આવી આકૃતિ એબીસીડીમાં ક્યાં છે? સી આપણો જવાબ. ઓકે, અહીંયા મિત્રો તમે આ લીટી પૂર્ણ કરશો, આ લીટી ટપકા ટપકા પૂર્ણ કરો તો અહીંયા આપણો જવાબ દસમામાં શું નીકળે? દસમામાં જવાબ કયો બનશે? આપણો જવાબ બનશે ડી. એકદમ સરળ હોય છે મિત્રો આ, આ જે વર્તુળને પૂર્ણ કરતા આપણને જવાબ મળશે ડી. ઓકે, અહીંયા પણ આપણને જવાબ ડી મળે છે. અને અહીંની જો વાત કરીએ, ઓકે, બાર નંબરમાં, તો બારમાં તમે જો બીની સાથે જોશો તો અહીંયા આકૃતિ બદલી નાખી. ઓકે, અહીંયા આકૃતિ બદલાઈ જાય છે એટલે ખાસ બારમાં પણ આપણે જવાબ આવશે ડી. એકદમ રોકડા. જો મિત્રો પહેલા ચાર ભાગ છે, પ્રથમ ચાર જે ભાગ છે એના રોકડા માર્ક હોય છે, એમાં તમારે થોડુંક લોજિક કરો તો આપણે એક પણ માર્ક ન કપાય. અને એના પછી પણ લોજિકના જ છે મિત્રો. ઓકે, અહીંયા જો વાત કરવામાં આવે મિત્રો તો બે, દસ અને અઢાર, તો અહીંયા શ્રેણી બને છે. બેમાં કેટલા નાખો તો આઠ નાખે તો દસ, હવે દસમાં આઠ નાખે તો અઢાર થાય, હવે અઢારમાં આઠ નાખો એટલે મિત્રો આપણો જવાબ બને છવ્વીસ, તો અહીંયા આપણો જવાબ બનશે છવ્વીસ. સી લોજિક છે મિત્રો. આ જે નિમિંડાવાળી ચૌદ નંબરની જો વાત કરવામાં આવે તો ચૌદ નંબરમાં જો ટપ આ ક્રમ બદલાય છે મિત્રો અહીંયા, એટલે આનો જવાબ બનશે સી. પંદરની જો વાત કરીએ તો અહીંયા મિત્રો આ જે કાતર જેવી જે ચોકડી જેવી પડે છે મિત્રો, આ જે એ બદલાઈને કઈ બાજુ જાય છે? આ બાજુ મિત્રો, આ બાજુ દિશામાં એની બદલાઈ ગઈ, દેખાય છે. હવે આ જે દિશા છે મિત્રો, ફરી કઈ બાજુ? અહીંયા હતી, એક આમ રાઉન્ડ માર્યો, હવે અહીંયા છે તેનો રાઉન્ડ આમ નીકળશે, સર્કલ પૂરું કરવાનું, એટલે આ રીતે અને અહીંયા બે ટપકા, આ રીતે આકૃતિ મળે છે અહીંયા ડીમાં. ઓકે, સોળની વાત કરીએ તેનો જવાબ બને છે મિત્રો સી. સરળ છે મિત્રો બધી જ આકૃતિ, અને તમારે મને આશા છે કે બધી આકૃતિ તમને આવડી ગઈ હશે. ઓકે, અહીંયા જો વાત કરીએ વિભાગ પાંચમાની, તો સરસ છે મિત્રો. અહીંયા આ જે ત્રિકો, આ જે મીંડું છે, મીંડું સામેની બાજુ ગયું. ઓકે, આ બંને વચ્ચે સંબંધ છે, એવો સંબંધ આ બંને વચ્ચે આપણે જોવાનો. ઓકે, અહીંયા મીંડું છે એટલો મતલબ મીંડું કઈ બાજુ આવવું જોઈએ? તો આ બાજુ મિત્રો, ચોરસની આ બાજુ મીંડું તમારે ગોળ આવવું જોઈએ. ક્યાં છે? એમાં નથી, બીમાં નથી, સીમાં નથી, એટલે ડી જવાબ છે. લોજિકલી એક એક જ વસ્તુના આધારે તમે જવાબ ગોતી ગયા. આ અહીંયા ત્રિકોણ છે, એ બંને વચ્ચે કેવો સંબંધ છે? એક ત્રિકોણની ઉપર ત્રિકોણ આ રીતે તમને જોવા મળે છે, એટલે બે ત્રિકોણ થાય છે, તો આની ઉપર જ આવું આપણે દોરવાનું થાય. ઓકે, આવું, તો આવો ઓપ્શન ક્યાં છે? ડીમાં. ઓગણીસની વાત કરીએ, એક વર્તુળની બાજુમાં બે વર્તુળ, અને આ વર્તુળને ઉથમું મિત્રો, આ જે આકૃતિ છે એને ઉલટી કરી નીચે મૂકી છે, તો આને ઉલટી કરી નાખે તો શું મળે? એક ઉલટી ને એક ચત્તી કરવાની છે. ઓકે, ઓગણીસ નંબરમાં આપણને મળે છે બી. ઓકે, તો આપણને લોજિક છે. અહીંયા મિત્રો બે લીટા હતા, અહીંયા એક થયું, તો આ બંને વચ્ચે એક ઘટે છે. અહીંયા એક હોય તો એકમાંથી એક ઘટે એટલે શૂન્ય થઈ જાય, આ અહીંયા શૂન્ય લીટી એક પણ નહીં આવે, એટલે આપણો જવાબ બનશે સી. તો આવી રીતે મિત્રો તમારે એક્ઝામમાં સ્માર્ટ કામ કરવાનું છે. ત્યાર પછીની જો વાત કરવામાં આવે તો આ એક સરસ મિત્રો તમારે અહીંયા ખાસ શીખવા જેવી બાબત જોવા મળે છે. તો અહીંયા મિત્રો જો વાત કરીએ તો આ જે ચોરસ છે મિત્રો, અહીંયા તમે અહીંયાથી મિત્રો જો વાત કરીએ તો આમ આપણે ચોરસ પૂર્ણ કરીએ તો આ રીતે ચોરસ એક્ઝામ વખતે આવી આકૃતિ તમને ક્યાં જોવા મળે છે? અહીંયા નથી, અહીંયા પણ નથી, અહીંયા નથી, તો આપણો જવાબ બને સહજ છે કે એ. બાવીસમાં જો વાત કરીએ, બાવીસમાં મિત્રો અહીંયા પણ આકૃતિ આ રીતે તમે પૂર્ણ કરી નાખો તો અહીંયા તમે આ આ આ તૂટકવાળી આવી આકૃતિ તમને ક્યાં જોવા મળે છે તમે જ વિચારો. બાવીસમાં તો સીધી તમને જવાબ મળશે ડી. ત્રેવીસમી જો વાત કરીએ તો એવો આ જવાબ મળે છે એમાં, અને ચોવીસની જો વાત કરીએ તો એનો પણ જવાબ તમને મળશે એમાંથી. અહીંયા થોડીક મિત્રો અહીંયા આ આ આ લીટી છે એવી લીટી તો અહીં ક્યાંય આપેલી જ નથી, તો આ તો જવાબ બનશે જ નહીં, આ પણ જવાબ બનશે નહીં. ઓકે, તો આ રીતે ખોટા જવાબને દૂર કરી સાચા જવાબ તરફ આપણે જવાનું રહેશે. અહીંયા મિરરની વાત કરીએ તો મિત્રો દૂરનો ભાગ નજીકનો નજીક રહે, તો અહીંયા નજીક માટે જો આનો જવાબ વાત કરીએ, ઓકે, મિરર પચીસ ખાસ અગત્યનો જો વાત કરીએ તો પચીસ નંબર, તો નજીક અહીંયા કાંઈ છે નજીક રહેશે, આ જે આકૃતિ એ છે એ અહીંયા આવી જશે મિત્રો, એટલે આપણો જવાબ બનશે સી મિરરમાં. છવ્વીસની જો વાત કરીએ તો આ જે એરો છે નીચે મિત્રો, અહીંયા મિરર નીચે છે, નીચે છે, એટલે આનો જવાબ આવશે ડી. બારને મિત્રો મિત્રો મિરરમાં કરીએ તો જવાબ મળશે આપણને સી.
અને છ મિત્રો, અહીંયા મિત્રો છ કોઈ પણ વસ્તુ અહીંયા આ છ છે એને મિરર થાય એટલે આ રીતે બને, પણ અહીંયા ત્રણ જગ્યાએ એ બી સી અને ડી ત્રણેય છે, પણ માઇનર મિત્રો લીટી અંદર છે, નિરીક્ષણ કરવાની છે કઈ રીતે મળશે, તો આપણને સાચો જવાબ મળશે ખાસ અહીંયા સી સાથે. ઓકે, ત્યાર પછી જો વાત કરીએ મિત્રો તો આ કાગળ કટિંગ્સ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ એક કાગળને અહીંયાથી ફોલ્ડ કર્યો, પછી અહીંયાથી આમ વાળીએ છીએ એટલે અહીંયા કટિંગ કરીએ એટલે સામે ખુલતા મિત્રો અહીંયા કટિંગ મળવું જોઈએ. એવું કટિંગ મિત્રો અહીંયા છે અને અહીંયા છે, આ જવાબને એ હોય આપણને હોય એટલે આપણો જવાબ ડી બને છે. અહીંયા મિત્રો 30ની જો વાત કરીએ વર્તુળને, આ રીતે જો વચ્ચે વર્તુળ હોય અને આ કાગળ આમ ખોલીએ, લાસ્ટ આકૃતિને જ આપણે ધ્યાનમાં રાખશું, તો આ રીતે ખોલતા અહીંયા મિત્રો આપણને આ રીતે વાય જેવી નિશાની આપણને મળવી જોઈએ. મિત્રો વાય જેવી નિશાની આપણને ક્યાં મળે છે, તો અહીંયા જોવા મળશે. જો અહીંયા ત્રણ પછી એ જ વાય અહીંયા મળશે એટલે આપણો જવાબ બી. 31ની વાત કરીએ તો આ જે અહીંયા આપણે પૂરું કરતું વચ્ચે આવી રીતે ચોરસ મળતું હશે મિત્રો, આ જે ખોલતા લાસ્ટ ભાગ ખોલીએ એટલે આ અહીંયા ચોરસ નીકળે, તો અહીંયા જવાબ મળશે આપણને બી. 32ની જો વાત કરીએ તો એનો જવાબ પણ આપણને મળશે બી. ચાલો મિત્રો ફટાફટ જોડવાના છે ટુકડા. ઓકે, ટુકડા જો જોડવાની વાત કરીએ, ઓકે, તો 32 નંબરની જો વાત કરીએ તો 32 નંબરમાં, ઓકે મિત્રો 33 નંબરની જો આ 1, 2, 3 અને 4 ટુકડા જોડીએ તો આપણને જવાબ મળશે બી સાથે. મિત્રો બીની અંદર આવી આકૃતિ બનશે. ઓકે, આ જે વાત કરીએ 34 તો એ આપણને સીની અંદર જોવા મળશે. અહીંયા આ રીતે તો મિત્રો આ જવાબ બનશે ને, આ રીતે પણ નહીં બને એટલે આપણો જવાબ બનશે સી. જો 35ની વાત કરીએ મિત્રો 35માં, તો અહીંયા જે આકૃતિના જે ભેગા થશે એ આપણને ક્યાં જોવા મળશે, ઘણા બાળકો અહીંયા ડી ટીક કર્યો છે, પણ આ નહીં આવે, આવશે બી. ઓકે, અને 36ની વાત કરીએ તો એમાં પણ જવાબ બી આપણને મળે છે. ઓકે, ખૂબ સરસ, બધા બાળકોએ મહેનત કરે છે અને મિત્રો તમને આવી જ મહેનત જો પરીક્ષા સમયે કરી નાખો અને પરીક્ષામાં આવું જ પરફોર્મન્સ આપો તો ખૂબ મજા આવશે. ત્યાર પછી મિત્રો 37ની વાત કરીએ તો આ આકૃતિ આપણને 37 જે આકૃતિ છે આપણને ક્યાં મળે, ઘણા બાળકો બી ટીક કરે છે મિત્રો, પણ બી નથી, યાદ રાખજો બી એનો જવાબ બનશે નહીં. ખાસ મિત્રો અહીંયા તમને સૂચના દઈએ છે આની અંદર બી બનશે નહીં મિત્રો, આ જે આકૃતિ છે. ઓકે, આવી આકૃતિ તમને ક્યાં મળશે મિત્રો, સીની અંદર જોવા મળે છે. ઓકે, ત્યાર પછી આ જે વાય છે દેખાય જ આવશે આપણને અહીંયા, અહીંયા મિત્રો વાય બને છે, તો આ પાખ્યું નાનું છે આ મોટું છે દેખાય છે, એટલે આ નહીં બને એટલે અહીંયા તો 39 આ જે આકૃતિ છે તમને ચોખ્ખે ચોખ્ખે અહીંયા દેખાય છે એટલે આનો જવાબ ડી. અને આ જે ચિત્ર છે મિત્રો એ ચોખ્ખે ચોખ્ખું ચિત્ર તમને અહીંયા ડીમાં જોવા મળે છે. તો મિત્રો ખાસ ફટાફટ આપણે સમજાવ્યું છે પેપર્સ જે લીધા છે એના આપણે આન્સર કી સાથે, અને મિત્રો વધારે પ્રેક્ટિસ જે પણ બાળકોને કરવી હોય તો અપેક્ષા જ્ઞાનકીની બુક 1 બુક 2 બંને બુક્સ મિત્રો 500 રૂપિયામાં અમે કુરિયર સાથે તમને આપશું, તો બુક્સ મેળવી લેજો. અને ખાસ કરીને જે તમે પ્રેક્ટિસ નવોદય માટે મિત્રો ચાલુ છે મોડલ પેપરની, એ મોડલ પેપરમાં કેટલા આકૃતિમાં માર્ક આવ્યા એ ખાસ કોમેન્ટ આપજો, અને કાલે સવારે તમને ફકરા અને ગણિત બંનેનું સોલ્યુશન હું આપી દઈશ, જેથી કરીને તમારી કોઈ પણ જાતની મિત્રો કચાશ ન રહે અને બેસ્ટ આપણે કામ કરવું છે. તો અહીંયા સુધી રાખીએ, ને બધાને પેપર્સ કેવું લાગ્યું, સરળ છે કે અઘરું મને ખાસ કહેજો, કોમેન્ટ આપજો. ફરી મળીએ, જય હિન્દ જય ભારત.